નમસ્તે, કેમ છો બધા? આજે હું તમારા માટે લઈને આવી છું લીલા ચણાનું શાક બનાવવાની રેસીપી. શિયાળામાં લીલા ચણાનું શાક ને રોટલા આવે એટલે આહા મજા પડી જાય. ચલો બનાવીએ. લીલા ચણા 2 વાટકી જેટલા ફૂલી લીધા છે, 3 ટમેટા છે, 3 ડુંગળી છે, 1 મીડિયમ સાઇઝ રીંગણ છે અને વઘાર માટે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી લઈશું અને આ બધી જ વસ્તુ આપણે બારીક સમારી લઈશું. વઘાર માટે અહીં આપણે 2 સૂકા મરચાં, તમાલપત્રના પાન અને 4 થી 5 લવિંગ લેશું. એની સાથે આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી લીધી છે. ડુંગળી અને ટામેટાં ઝીણા સમારી લીધા છે અને રીંગણ પણ સમારી લીધું છે. 4 થી 5 ચમચી તેલ લઈ લીધું છે. તેલ બરાબર ગરમ થાય એટલે આપણે એમાં રાઈ ઉમેરીશું, જીરું, હિંગ, ત્યારબાદ તમાલપત્ર, લાલ મરચું સૂકું, લવિંગ અને થોડા લીમડાના પાન ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે આદુ, લસણ, મરચાંની પેસ્ટ કરી છે એ અને ડુંગળી એ બધું ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી દેજો. ડુંગળી સહેજ બ્રાઉન થઈ જાય એટલે હવે આપણે એમાં ટમેટાં ઉમેરી દઈશું, રીંગણ અને ચણા બધું જ ઉમેરી દઈશું. હવે આપણે એમાં મીઠું, મરચું, હળદર બધું સ્વાદ પ્રમાણે નાખતા જઈશું. મીઠું નાખી દીધું છે, સ્વાદ અનુસાર લાલ મસાલો, હળદર અને ધાણા જીરું. હવે આ બધું બરાબર મિક્સ કરી દઈશું. અને 1 ગ્લાસ પાણી ઉમેરી દઈશ. પછી હવે આપણે કુકરને કવર કરીને 7 થી 8 સીટી થવા દઈશું એટલે ચણા સરસ બફાઈ જશે.